स्ट्रेट वे रुक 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 ओके गुड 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 बस હવે એમાં કોઈ જરૂર નથી ચલો લાડુ હવે અહીંયા બસ હું કહું એટલું કર ને બેટા હા ચલો અરે કર ને તું ओके धीमे धीमे कराय धीमे धीमे कर हाँ बस चलो लाओ मना आपो શું બનાવ્યું તમે? આ ચોપાટ. કેમ? રમવા. કેમ? ઘરે બેઠા
બેઠા બેઠા કેમ ઘરે છો? કોરોના વાયરસના લીધે તો કેટલા દિવસ તું વેકેશન જતા લે? 3-4 મહિનાના 3-4 મહિના પાડીશ તું હજી વેકેશન? ઓકે, બધાને કહી દે સ્ટે હોમ, બી સેફ, કહી દે. સ્ટે હોમ એન્ડ બી સેફ. ડોન્ટ ગો આઉટસાઇડ ઓફ યોર હોમ. બાય બાય કહી દે. બાય બાય. હા, મારા લાડુડી જો ચોપાટ બનાવી છે મસ્ત. આપણે રમશું ને બેટા આજે? કહી દે કોઈને રમવું હોય તો આવી જજો. કહી દે હા આ બાજુ. હા લાડી